ગાદીના પ્રભુ જે કહેશે ભાઈ ઉજીવણ બારની ગાદીની માતા લાલભાઈ જે કહું છું લે ભાઈ ભલે પીનુભાઈ લાલાભાઈ ખૂબ સારું લે ભાઈ ખૂબ જ્યાલે રબારીઓ ગોમે ગોમના મહેમાનો ખૂબ જે થશે લે ભાઈ જયરામભાઈ મારો ભગવાન દરેકની લાજ રાખશે ભાઈ તમારું બેઠ્યા ઉઠ્યાનું ધર્મ મારો સીતારામજી રાખશે ભાઈ લલે ગવાઈઓ મજા લાલભાઈ મજા લે ભાઈ વિષ્ણુભાઈ મજા એવું મારા ગાદીના પ્રભુ કહેશે ભાઈ એ આ ગોગો ખૂબ હસી રહ્યો છે ભાઈ અને આનંદ કરો આનંદ કરો આનંદ કરો મારો ભગવાન કોઈ દાડો ખૂટવા નહીં દે હું દેહુણાની વિહેદ એવું મારા ખુમા બારની ગાદીના પ્રભુ કહેશે હું દારૂડી માતા બોલું છું ભાઈ એ મારા વેરાના પ્રભુ ખૂબ જે કહી રહ્યા છે ભાઈ લાલભાઈ તારી વિહેદ છું ખૂબ આનંદ ચોફેર ચોકી ફેરાના ભરું તું તારી માતાના કહેવાય હા ભાઈ નિશારી માતા શું જયરામભાઈ નશો વાલો છે નશાવાના રહેતી નહીં ભાઈ પણ મારો ભગવાન લાલભાઈ એવું કહેશે ભાઈ કે હું દેહોણાની માતા છું મારા ઉંમરે ના હોય દારૂ પણ મેં ચોરો માટે લીધો છે ભાલ પરગણે અને બેઠી છું ભાલમાં લાલજી દરવાજા વગર કે બેટા આવી જાઓ ભાઈ દીકરા તો બધા ના જણેલા હોય ભાઈ પણ એક વખત નેકરી જોવો અને અંદર હાથ નોખી જોવો અને જો કદાચ મારા બાવડે બરસે એવું ના બનાવી દઉં મારું નામ બી સાગરના મોઢવે વિષ્ણુ મહિના
વિનુભાઈ મજા, મા લાલા તારા આખા મંડળને મજા ભાઈ. તમારી માતા શું ભાઈ, તમારા ઉંમરે હવેલીનું દેહીનું ગોમ સહા હા ભાઈ, અને ભાલમાં દ્વારકા ને હૈજ એ દેહીનું ગોમ છે ભાઈ. હા ભાઈ, અન ભાલ હવેલી તો જુદું સદ નહીં ભાઈ, અને કોઈ દાડો જુદું રહેશે નહીં ભાઈ. મારા વિહેતના પ્રભુ એવું કહી રહ્યા છે ભાઈ, જેમ કે આ બધા રહ્યા ને ભાઈ, એ બધા શેરડા બહુ બારવટીઓના છે. એ તમને કહું, ખુમા આજુ વિહા ખુમા, બબા દેવા, હરિલાખા, આ બધા હુના વેવાય થયેલા બધા ભાઈ, બારવટિયા પણ ભાઈ. ગીરમ થયા વીરમ જીવા, બધા ગૌ પ્રેમી હતા ભાઈ. ભાઈ અને તાર બધા ગાડીઓ પ્રેમી થઈ ગયા છે ભાઈ. હશે જૂની આપણી ઢાઠી કોઈ દાડો મેળવી નહીં, એમાં કોઈ દાડો આગુ પાછું થવા દેવાની નહીં. અને જો 120 ગાયો લઈ જો કદાચ પારકરથી જો કદાચ ગુજરાતમાં આવી હશે, હું પોમલાની વિહેત, તો કદાચ જો મારો દીવો છે ભાઈ, હું જીવન બારની માતા બોલું છું. અને કઈ હુના મેલું જ મારું વીહ પૂજન બંદૂકના ભડાકે પિયાલો પેલો છે ભાઈ. હું ગલાલ બારની માતા છું હો ભાઈ. પણ મારો ભગવાન એવું કે છે, શું જવું તમારે અમે ગોઠવીએ ચોય જવું હોય ગુણી રહીએ તો શેડા મોચો વાલ લઈએ ભાઈ હેડીએ એમ. એ ભાઈ ખમા લાલભાઈ, એ તો ભાઈ શિકાર કરવા ને કરવું હોય પછી આ બધું ખબરે રહીને શેડા મોચો વાલ લઈ પાછલી ના આવીશું. શું વાંધો છે હે ભાઈ? સભાની છે હે ભાઈ. હશે ભગવાન તમારી કોઈ દાડો આબરૂ નહીં જવા દેવું દેવડાના બાદ. હજારો વચ્ચે જો કદાચ ઉભા હોય જો ના બતાવું મારું નામ વિહેત નહીં ભાઈ. એવું તમારી મર્દોની માતા બોલું છું હા ભાઈ. હું જીવન ભાથીની વિહેત છું ભાઈ. હું ચુવાનના ચોકની લાલા માતા છું હા ભાઈ. હું ચુવાનની લાડવાઈ માતા છું ભાઈ હા ભાઈ. ચુવાર એ મારું હોનાનું છે ભાઈ હા ભાઈ. એ તે નહીં આગુ પાછું નહીં કહેવાય ભાલ નહીં ભાઈ હા ભાઈ. ચુવાડથી ભાલમાં આવીશું અને ભાલમાં વાહગનું કરાયું છે હા ભાઈ. અને મારા ભગવાને લાજ રાખી છે ભાઈ વિનુભાઈ. પણ કોઈ દાડો ભાઈ મારી નાદ ગંગાના 14 પરગણાના એકય નાતના મારા દીકરાને હુના મેલું જ મારું જીવન ભાથીની માતાનું વેણ મારો ભગવાન દરેકની લાજ રાખશે ભાઈ. એ તમારું બેઠ્યા ઉઠ્યાનું ધર્મ મારો સિતારો સમજી રાખશે અને જરૂર મસ્તી જીવજો. મારો ભગવાન સદાય પૂરું કરે જશે એવું લાલજી માતા કહું છું ભાઈ હા ભાઈ. જો ભાઈ કહેવતમાં કહેલું છે ને લાલભાઈ કે હારો રણ મેલીને નાહી આવ્યો, પણ બેટા એક વખત રણમાં તો ઉતર.
ઉતરે જ મોટું મહત્વનું છે. એમને એમ નહીં ઉતરાતું ભાઈ, પણ ઉતરે એ મરદ જ ઉતરે. પણ એ સમયે ખબર પડે કોણ મરદ છે કોણ એ છે. દેહમાં જો દેહુણાની વિહત ધૂણતી હશું તો તમારા જમણા પ્યાંગડે ના થઈ જવું. તમારા બાપની માતા ના કહેવાય ભાઈ. ભાઈ હું તમારી નાતની માતા ના કહેવાય ભાઈ. એકે હજારી હોય બચારી ભાઈ. હા ભાઈ, જો ભાઈ હું વિહેત છું, હરી મારો મરદ હતો એટલે મારે તો એનું નામ તો રાખવું ને. તો હણ મેં વિહેતે મારું ભણી જ વસાડી દીધું. હા ભાઈ, પણ જોવો ભાઈ, એની કરોડો રૂપિયા ખર્ચો કર્યો પણ ચોઈનો ફોટો નતો લગાડ્યો ભાઈ. એક જ મારી વિહેતને મારા હરી લાખા. હા ભાઈ, તારી 18 પેઢી અને ધરતી આકાશ રહેશે. 18 પેઢી પછી મારા વિહેત ન જોવાનું. તો સુધી ઓર ના રાખું મારું નામ ખરા કરી નાખ લે વિહેત હાથ ન જાઓ. ખરા કરી નાખ લે વિહેત હાથ ન જાઓ. મતલબી દુનિયા ને દો માર્ગ ના આલો. દુબળી દશા જોઈ મેમોન સોપેથી વળો. દુબળી વેળા જોઈ મેમોન સોપેથી વળી ગો. એ અકળા કરી નાખે લે વિહેત હાથ ના જાઓ. ખરા કરી નાખે લે વિહેત હાથ ના જાઓ. લાલા રણ સોળ નો મના બનો. એ તો ભાઈ પરે પીર પાક, ઘેર ઘેર પીર ના પાક. ના કા કશું ના રે સભાની છે ભાઈ. સદારામ પરે પીર પાક ભાઈ, ઘેર ઘેર પીર પાક તો કશું ના રે. પણ વિનુભાઈ માતા ધૂણી રહી છું. મહાદેવ હું વિહેત ધૂણતી હશું ભાઈ. લાલભાઈ તારી માતા છું, નીવો જ લઉં છું. દુનિયા કે છે, દુનિયા તો કે જ ના રહી. દો રંગી છે ચાલી. હારા જોડે હારું બોલવાનું અને પાછળ વાતો કરવાની. કરે છે એને કરવા નહીં દેવાનું. પણ બેટા એક વખત કરી જુઓ પછી અને સારું થશે તમારું. ભગવાન જે કરશે તમારું ગોપાલનું એક પેલા ભગત બે. જગતની જાત્રા કરું પણ મારા ટોટાલી ના પોતાની કે મૂર્તિ ના જોવું. ઈનો દીવો ના મારું તો લગીન મારું મન ના વર. મારા રેવા ભલા નાવો કોકા ખમા તમો. મોઢવામાં ધૂણવા આવી હતી તારા કોમેડીમાં અને એ તને એવું બોલીને જીતી કે ભાઈ તાણે ચૂંટણીનો માહોલ હતો પણ એ સરપંચની ચૂંટણીનો હતો અને આખા દેશની ચૂંટણી છે. એ તને એવું બોલીને જીતી ભાઈ કે સિક્કો ના મરાઈ દઉં મારું નામ વિહેત નહીં, સરપંચ ના બનાવી દઉં મારું નામ માતા નહીં. કજ્યો જબરો થાય પણ અહીં નહીં આવવા દઉં. બારોબાર વારી મેલું છું અને સિક્કો મરાઈ સરપંચ પોણું ના ભોગવડાવું મારું નામ વીહ પૂજારી વિહેત નહીં. એ દને એડવાન્સમાં લાલજી બોલી હતી. હવે ભાઈ આવા ફૂલમાં જ બોલી હતી. ગઈઢિયા મરી ગયા ફૂલોમાં ધૂણી ધૂણીને દુઃખ કાઢી કાઢીને અને અતાર ભાઈ ખમા કઈ કે નેકરો આવામાં દુઃખ ને કરતો ભાઈ. પણ પબ્લિક વધી જીતાણું ઓછું હતું. શ્યામાળા શ્યામાળાના હતા. ભાઈ
તાણ હેડીને જવાનું હતું. પણ વેરા જેવો સમય લાલભાઈ એવું તમારી માતા કહું છું. અને કોઈ દાડો પેંગડે ખહુદ મારું વિહતનું વેણ છે. સમયે ખબર પડે કે માતા જોડે છે કે નહીં એવું. ભાઈ અત્યારે તો અમે બોલી જઈએ છીએ, બુઆ બોલી જાય છે ને ભાઈ, અમારા સેજ વાયરા છે, પછી આખે આખે એ ભૂવો પહોંચી જાય. ભાઈ પણ અમારા વાયરા છે ને વાયરામથી અમે જે મુખેથી બોલાવડાવીએ એ બોલો પરવાનું અમારે છે દેવીઓને. પણ જીવનથી જે ન્યા કરે એ બોલી જાઓ, પણ સારું બોલી જાઓ એટલે ભગવાન લાજ રાખે ભાઈ. હો ભાઈ પણ વેરા સમય જોઈને વેપાર કરી લેવો. હો ભાઈ કે કહેવતમાં કીધું છે ને ભાઈ કે મારે નાઈ જવું ખાઈને હુઈ જવું, પછી પાછા વળીને જવું એટલે બોયડી જોડે જાય, એ પોદું ના રે કે ખસ્યું ના રે. હા ભાઈ પણ એ સમય વર્તે સાવધાન, અણી ચૂકેલો 100 વર્ષ જીવે. હા ભાઈ એટલે મારો ભગવાન એવું કહે છે કે મારી નાદ ગંગામાં ખોટો કવા નહીં આવવા દઉં, એવું મુદ્દે હુણાની બી બોલું છું ભાઈ. એટલે દરેકની જવીનું ભાઈ. હવે પેલું આપણે વાત કરીએ તમે બધું કરો તો હેડો દરેકની જે લાલભાઈ.